જય સ્વામિનારાયણ ભક્તો, કેમ છો બધા હરિભક્તો? મજામાં છો ને? આશા કરું છું કે બધા જ હરિભક્તો મજામાં હશો. તો ભક્તો, આજ છે ને આજે એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. તો આજનો વિડીયો બહુ જ ખાસ છે અને આજ તો હું બહુ જ ખુશ છું ભક્તો, કેમ કે અમારા ઘરે કોઈ મહેમાન આવ્યું છે અને હું બહુ જ ખુશ છું. તો ભક્તો, આજે આપણા ઘરે કોણ આવ્યું છે? તો ચાલો ભક્તો, આપણે એમને અનબોક્સિંગ કરશું. કોણ આવ્યું હશે? જલ્દી ગેસ્ટ કરો. તો ભક્તો જો, ભગવાન તો ભાવના ભૂખ્યા હોય છે, બરાબર. એમને તો કંઈ જોતું નથી હોતું, તો પણ ભક્તોના ઘરે તે આવે છે, બરાબર. તો જો આજ આપણા ઘરે આવ્યા છીએ નાના એવા ટપુજી મહારાજ. તો નાના એવા ટપુજી મહારાજ આવ્યા છે આપણા ઘરે. તો ચાલો હું તમને આજે એમના દર્શન કરાવી દઉં. તો મારી તો ખુશીની કોઈ સીમા નથી, કેમ કે મને એમને સેવાનો મોકો આપ્યો છે, એટલે હું તો બહુ જ આનંદમય છું. તો ભક્તો, ચાલો આપણે એમના દર્શન કરીશું. તો હું બહુ જ એક્સાઇટ હતી, એટલે મેં આ બોક્સ ખોલી લીધું છે. તો ચાલો હું તમને બતાવું, એમના દર્શન કરાવું. તો પહેલાં તો બોલજો ટપુજી મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. હે મહારાજ. અને મને તો બહુ સુંદર કીર્તન ગાવાનું પણ મન થાય છે ભક્ત. અરે વાહ. તો મારે ઘરે આવ્યા રે સુંદર વર્ષા મળ્યા. મારે ઘરે આવ્યા રે સુંદર વર્ષા મળ્યા. હર ખબરી હું તો હરીને નિરખું, પિયો પીતમ પાતળીઓ મારે ઘરે આવ્યા રે સુંદર વર્ષા મળ્યો. ઓ દર્શન દેવાને મન હારી લેવા, ઓમ પરયા ડળક ઢળિયા મારે ઘરે આવ્યા રે સુંદર વર્ષા મળ્યા. તો હે મહારાજ, અમારા ઘરે આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર છે. અમને સેવાનો મોકો આપ્યો છે, તમારો ખૂબ ખૂબ આભાર છે મહારાજ. તો ભક્તો, આજ આ ટપુ મહારાજના હું વાઘા બનાવું છું. એટલે આ છે ને, આ મને મારા ભાઈએ મને ગિફ્ટમાં આપ્યા છે કે તમે ટપુ મહારાજના વાઘા સીવો છો, તો હું તમને ટપુ મહારાજ એવા લાવી દઉં અને તમે એમને પહેરાવો. તો હું બહુ જ ખુશ છું. અને આજે મેં વાઘા જે બનાવ્યા હતા એમના માટે, તો હું એમને પહેરાવીને પણ હું તમને બતાવીશ. અને ભક્તો, બીજું તો એ કે આપણા વાઘા એમને કેવા ફિટિંગમાં આવી જશે, તો એ પણ હું તમને બતાવીશ. તો ભક્તો, આવી રીતના આપણા ટપુજી મહારાજ છે. જો દર્શન કરજો, એ ભગવાન રાજી રહેજો. તો ભક્તો, મને તો ખબર પણ નથી, અને આજે અચાનક એ અમારા ઘરે આવ્યા. તો જો મારી પાસે આવા નાના એવા હાર પણ છે, હું એ પણ લાવી હતી. હું જન્માષ્ટમી વખતે લાવી હતી. મને તો ખ્યાલ પણ નહોતો. હું નાના એવા કાનાજી માટે, લાલજી માટે પણ લાવી હતી. તો હું કેટલા 2-3 આવા લાવી હતી. તો હું એમને આ ટપુજી મહારાજને પણ હું પહેરાવીશ. તો એમને બધું આગળ બધું સેટિંગ કરીને મારી પાસે મંગાવીને રાખ્યું કે તમે લાઈન રાખો, તો હું આવું જ છું, તો તમે મને પહેરાવો. તો ભક્તો, આ પણ જો એક આ બુટ્ટીનો સેટ છે, તો એ પણ હું લાવી હતી. તો એ પણ હું એમને પહેરાવીશ. તો મને તો ખૂબ જ આનંદ છે કે મને સેવાનો મોકો આપ્યો છે એમને. મેં વાઘા પણ બનાવ્યા છે, તો એ પણ હું એમને માટે પહેરાવીશ. હું એમને જો આપણે આ વાઘા આપણે બનાવ્યા તો આપણે આ વાઘા પણ એમને આજે પહેરાવીશું.
તો ભક્તો બહુ જ આજ ખુશીનો આનંદ બહુ જ છે, મને તો બહુ જ ખુશી છે. તો આપણે એમને વાઘા પહેરાઈશું. હે મહારાજ, જો ભક્તો આપણે એમને ધોતી પહેરાવી દીધી છે. તો ધોતી એમને આવી ગઈ છે. હવે આપણે એમને પહેરાવીશું આ કોટી. આ કોટી પણ આપણે એમને પહેરાવી દઈશું. તો ભક્તો મને તો આજ ખરેખર બહુ જ ખુશી છે. અને અમે લોકો કુંડળ ગયા હતા તો અહીંયાથી આવ્યા છે. કુંડળ ધામમાંથી અમે લાવ્યા છે. આપણે બહુ જ ધીમે ધીમે એમને વાઘા પહેરાઈશું. તો ફક્ત જો આપણે એમને આ ઉપરની કોટી પણ આપણે એમને પહેરાવી દીધી છે. તો હવે આ સુંદર મજાનો હાર છે જે આપણે એમને પહેરાવીશું. ઘનશ્યામને ખૂબ જ સરસ લાગે છે. તો કેવા સુંદર સુંદર હસે છે ઘનશ્યામ. આપણે એમને કાનમાં ઇયરિંગ્સ પહેરાવીશું. એમને પગh પણ આપણે પહેરાવી દઈશું. આપણે આ છડી પણ એમના હાથમાં દઈશું. તો ભક્તો કેવા લાગે છે મારા નાના એવા ટપુજી મહારાજ. હે મહારાજ, રાજી રહેજો. હે પ્રભુ. તો ભક્તો આપણે આ ટપુજી મહારાજ આવ્યા છે આપણા ઘરે, અને આ એમને વાઘા મેં પહેરાયા છે. તો કેવા એમને ફિટિંગમાં આવી ગયા છે. તો ભક્તો જો તમારે પણ ટપુ મહારાજની સેવા અને ટપુ મહારાજના વાઘા બનાવતા શીખવું હોય તો એ તમે મારી નીચે આપેલી ચેનલમાં, ભક્તિમય ચેનલમાં જઈને તમે જોઈ શકો છો. એમાં આપણે વાઘા બનાવતા પણ શીખીશું અને એમની સેવા પણ આપણે કરીશું. તો ફક્ત આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને નીચે આપેલી ભક્તિમય ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો કે જેથી તમને નવા નવા ડિઝાઇનર વાઘા તમને બનાવતા શીખશો એમાં. તો બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં.